हाय फ्रेंड्स, आज આપણે બનાવીશું પુનેરી ભેળ। પુનેરી ભેળ એ પૂનાનું ખૂબ જ ફેમસ સ્ટ્રીટ ફૂડ છે, સાથે સાથે ખૂબ જ હેલ્ધી પણ છે। એમાં વપરાતા ઇન્ગ્રેડિયન્ટ્સ જેમ કે ફણગાવેલા મઠ, પૌવા વગેરે વપરાય છે। તમે નાસ્તામાં હળવું અને ચટપટું ખાવા માગતા હોય, ટેસ્ટી ખાવા માગતા હોય તો આ બેસ્ટ ઓપ્શન છે। સાંજના સમયે નાસ્તામાં બનાવીને તમે ખાઈ શકો છો। અહીંયા 1 વાટકી જેટલા મઠ મેં લીધા છે, ફણગાઈને લીધા છે અને જો તમને સમય ના હોય તો પાણીમાં પલાળી 4-5 કલાક અને બાફીને પણ હથકચરા બાફીને પણ લઈ શકો છો। અને આ મઠ કેવી રીતે ફણગાવા એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। અહીંયા ગેસ ઓન કરીને આપણે 1 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકી દેવાનું। એમાં ચપટીક જ હળદર નાખવાની છે અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું એડ કરવાનું છે। હવે અહીંયા પાણી ગરમ થાય એટલે મઠને આપણે એડ કરી લઈએ। મઠને અહીંયા બફાવા આ રીતે ખુલ્લા પાણીમાં જ બાફી લેવાના છે। સ્લો ફ્લેમ ઉપર 3-4 મિનિટમાં, ઓવરકુક નહીં કરવાના। અને અધકચરા બફાઈ જાય એટલે કાઢી લઈશું સ્ટેનરમાં। સ્ટેનર નીચે એક બાઉલ રાખવાનું છે એટલે પાણી બધું નીચે ગળાઈને પડે આ રીતે। હવે સાઈડમાં એક કડાઈમાં અહીંયા 1 ટીસ્પૂન જેટલું તેલ લઈશું। તેલની અંદર આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને અડધી વાટકી જેટલી કાચી સિંગ શેકી લેવાની છે। સિંગદાણાને આ રીતે નોન સ્ટોપ શેકતું જવાનું છે। 3-4 મિનિટમાં સરસ શેકાઈ જાય છે, શેકાઈ ગયા છે, કાઢી લઈશું એક પ્લેટમાં। હવે એ જ પેનમાં આપણે 1/2 ટીસ્પૂન તેલ લઈશું। તેલ થોડું નવશેકું ગરમ થાય એટલે ચપટી હળદર એડ કરવાની છે। અહીંયા મીઠું એડ કરીશું 1 ટીસ્પૂન અને મિક્સ કરી અને હવે એની અંદર આપણે 1/2 કપ જેટલા નાયલોન પૌવા એડ કરી અને શેકી લેવાના છે। સ્લો ફ્લેમ ઉપર શેકી લેવાના છે। નાયલોન પૌવાને ચાળી સાફ કરી અને મેં લીધા છે અને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના છે। સરસ ક્રિસ્પી કરી લેવાના। અહીંયા શેકાતા 5-1 મિનિટ જેટલો સમય થયો છે। ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને પૌવાને કાઢી લઈશું। હવે અહીંયા પૌવા આપણે જ્યારે નાસ્તો કરવા બેસીએ ત્યારે જ બધું એડ કરવાનું, પહેલેથી નહીં એડ કરી લેવાનું। હવે એની અંદર મઠ એડ કર્યા બાફેલા, એની અંદર 1 નંગ ડુંગળી કટ કરેલી એડ કરી અને થોડી ગાર્નિશિંગ માટે રાખી છે। ફ્રેશ લીલા ધાણા 1 વાટકી જેટલા એડ કર્યા, થોડા ગાર્નિશિંગ માટે રાખ્યા છે। અહીંયા તળેલી કાચા સિંગદાણા જે તળીને રાખ્યા છે એ એડ કરવાના છે, થોડા ગાર્નિશિંગ માટે રાખ્યા છે। 1 ટેબલસ્પૂન લીલા મરચાંની પેસ્ટ એડ કરી લેવાની છે અને 1 ટીસ્પૂન ચાટ મસાલો એડ કરવાનો છે। હવે અહીંયા સૂકી લાલ ચટણી જેનો વિડીયો મેં હમણાં જ આપેલો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। જે ટેસ્ટ આવશે એ આનાથી જ આવશે અને ખૂબ જ હેલ્ધી છે। 2 ટીસ્પૂન એડ કરીશું। હવે અહીંયા 1 વાટકી જેટલી સેવ, ભેળની સેવ એડ કરવાની છે, થોડી ગાર્નિશિંગ માટે રાખી મૂકવાની છે। હવે અડધું નંગ લીંબુનો રસ એડ કરીશું। આ ભેળ એકદમ હેલ્ધી છે, ચટપટી છે અને સાંજે તમને ભૂખ લાગી હોય ત્યારે આવું હેલ્ધી ખાઓ તો ખૂબ જ તમને મજા આવશે। સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને જ્યારે આપણે આ ખાવું હોય ત્યારે જ મિક્સચર રેડી કરવાનું। હવે તેની અંદર ચપટીક જ સંચળ પાવડર એડ કરીશું। મીઠું આપણે પહેલાં પૌવા શેક્યા એમાં એડ કરેલું અને મઠ બાફ્યા એમાં પણ એડ કરેલું। હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે। હવે સર્વ કરી લઈશું। સર્વિંગ પ્લેટમાં સર્વ કરી ઉપરથી સિંગદાણા તળેલા, ડુંગળી, ફ્રેશ લીલા ધાણા, ઉપરથી સેવ એડ કરીશું, ચાટ મસાલો સ્પ્રિંકલ કરીએ, ઉપરથી લીંબુ એડ કરવાનું છે, આ રીતે મૂકી દેવાનું છે, ગાર્નિશિંગ કરવાનું છે। સો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવી પુનેરી ભેળ આપણી તૈયાર થઈ ગઈ છે। રેસીપી ગમે તો વિડીયો